બહારી વ્યસનનો ના કશો હોવો જોઈએ. કે બહારી વ્યસનનો ના કશો હોવો જોઈએ, તમને તમારા અસ્તિત્વનો નશો હોવો જોઈએ. જગતનો સૌથી મોટો કવિ શ્રી કૃષ્ણ છે. એટલે કવિને જો નકારાત્મક રીતે કોઈ લેતો હોય ને તો એને કૃષ્ણને ભજવાની હક નથી. પણ એક બાજુ હું જોઉં ને તો મેં એક પોસ્ટ મૂકી છે. આમ ગણું તો ઘણા કવિ એવા થાય છે પછી આપણને એમ થાય ભલે ને બધા જોક્સ બનાવતા. માવતર મળે તો મને ફલાણા જેવા મળજો, માવતર મળે તો ઢીકડા જેવા મળજો. આ અત્યારે મળે છે લબ્બરના છે, માજરમાં મુક્ય હોય. બરાબર છે. કોણ ક્યાં મિલાવે છે તાલ કોને ખબર, કોણ ક્યાં મિલાવે છે તાલ કોને ખબર, થાય છે કોઈ બે હાલ કોને ખબર. શબ્દ એક હોય ને થાય છે અનેક અર્થો, શબ્દ એક હોય અને થાય છે અનેક અર્થો. કહેવા શું માંગે છે ભાઈ, નથી ખબર કોઈને. એક એવી વાત કહું, કોઈનો ખબર હોય એવું જાણવાનું બધું નહીં. નથી ખબર કોઈને એક એવી વાત કહું, ટોપીમાં ઢાંકી છે ટાલ. ટોપીમાં ઢાંકી છે ટાલ. નથી ખબર કોઈને એવી એક વાત કહું, ટોપી હેઠે છે ટાલ. ગયા પછી નહીં આવે યુવાની, તારા તું કાળા કેશ કરીશમાં. જેને વાળ છે ને, ગયા પછી નહીં આવે યુવાની, તારા તું કાળા કેશ કરીશમાં. હૃદયમાં મેલ અને ઉપરથી ઉજળા બગલા જેવા વેશ કરીશમાં. મિત્રતા કોઈની સારી જોઈને ભલો થઈને દ્વેષ કરીશમાં. યોગ્ય માર્ગે પથિક ચાલે વચ્ચે ઊભી ઠેસ કરીશ. નિત વિષય અને ભગવા પહેરી બદનામ તું દેશ કરીશમાં. નિત્ય વિષય અને ભગવો પહેરી બદનામ તું દેશ કરીશમાં. ભક્તિ યોગ તપ છુપાવી દેજે સૌના મોઢે પેશ કરીશમાં. મુશ્કેલીમાં હિંમત ધરજે, મનોબળ ઢીલો કેશ કરીશમાં. સત્ય ઉભરશે માખણ થઈને માટે ચિંતા લેશ કરીશમાં. ના નીકળે મુખ સ્નેહ વાણી, મુશ્કેલીમાં હિંમત ધરજે મનોબળ ઢીલું ઘેશ કરીશમાં. સત્ય ઉભરશે માખણ થઈને માટે ચિંતા લેશ કરીશમાં. ના નીકળે મુખ સ્નેહ વાણી તો હે જીવ ભૂંડા ફેશ કરીશમાં. અવરના જોઈને આનંદ સુખ મોઢા કાળા મેશ કરીશમાં. ગધવામાંથી ક્યારેક બીજે હોય તો, બાકી કાગળિયા છે. ગધવામાંથી ક્યારેક દેજે કોકના પૈસે એશ કરીશમાં. ભલું જો કોઈનું ન થાય તો ખોટા ઉભા સંદેશ કરીશ. ધીરજથી સૌ સ્નેહ પાંગરે ઉતાવળે તું ક્લેશ કરીશમાં. ભાલ કહે કર્તવ્ય નિભાવજે આથી બીજું વિશેષ કરીશ. ધન્યવાદ. મા વિશે હમણાં જે વાત થઈ ને એટલે મને ઘણી વાર એ વિચાર આવ્યો હતો કે એક માણસ મૂર્તિ સામે બેસી જાય, ભગવાનની મૂર્તિ સામે. ઈશ્વરનો મારે કોઈ દ્વેષ નથી કરવો, ઈશ્વર છે નાઝીર, પણ મૂર્તિ સન્મુખ ઈશ્વરની હું બેઠો અનજળ ત્યાગ કરી. અનજળ ત્યાગ શું કામ કર્યો? કે પ્રભુ જમાડે તો જ જમું હું એવી આશા ઉર ધરી. ભગવાન તું આવીને જમાડી દે. અનેકને જમાડ્યા છે, તારા હાથે ઘણાને પરસા પૂર્યા છે, તો તું આવીને જમાડે અને તો જ હું જમીશ. અનજળ ત્યાગ કરીને બેસી ગયો મૂર્તિ સન્મુખ ઈશ્વરની હું બેઠો અનજળ ત્યાગ કરી. પ્રભુ જમાડે તો જ જમું હું એવી આશા ઉર ધરી. અને માથે હાથ મુકાણો. અવાજ આવ્યો, શું? મુજ મસ્તકે હાથ મુકાયો, બેટા ખાઈ લે કંઠ સુકાયો.
ચક્ષુ ખોલતા માં દેખાણી, સમજાવ્યો ત્યારે જ હરી. ક્યાંય બીજે ગોતવાની જરૂર નથી. હો આંખોમાં સ્નેહ ને આંજેલા અમે સાહેબ, શેવાળ માફક જળને બાજેલા અમે. આંખોમાં સ્નેહ ને આંજેલા અમે, શેવાળ માફક જળને બાજેલા અમે. આગને ઘૂંટડે પી જનારા પણ બરફથી છીએ દાજેલા અમે. ધન્યવાદ. માણસને હુમલો આવે ને, એટેક આવે ને, એમ નામ નથી આવતો. બધાને એમ થાય ડ્રાઇવિંગ કરતા હતા ડોકું આમ નમી ગયું કે દોનો બિચારો મૂંઝાતો હતો. કણ કણ બધા નસ નસ ભમેલા હોય છે, ધબકારે ધબકારે એને ધમેલા હોય છે. એક ઝટકે એમ ના આવે હૃદયમાં હુમલો, એક ઝટકે એમ ના આવે હૃદયમાં હુમલો. કેટલાય દીથી ભાલ એને ઘા ખમેલા હોય. અનુભવની વાત કરી એટલે કહું કે ના પૂછો સગડ મારી પીઠ પરના ઘાવના. વાહાઈથી વાતો કરે એની વાત છે. ના પૂછો સગડ મારી પીઠ પરના ઘાવના, એમ મારે સ્વજનોને ઉઘાડા કરવા નથી. ધન્યવાદ. ની વાત આવી છે તો હજી એક વચ્ચે કહી દઉં કે મીંઢા મેલા માનવી ટાઢા રહીને પાડે તળી. કોઈની દોસ્તી હારી હોય ને એમાં તળી પાડે. મીંઢા મેલા પાછા કહેવાય માનવી. મીંઢા મેલા માનવી ટાઢા રહીને પાડે તળી. ઈથી તો સ્ત્રી ભલી ગરમ થઈને ભાંગે ગળી. એક જૂના જમાનાની સરખામણી કરું છું અત્યારે અને પહેલા શું હતું કે ફૂંક મારે ચૂલામાં અને આંખ રાતી થઈ જતી. ગેસ નહોતા, કુકર નહોતા. ફૂંક મારે ચૂલામાં આંખ રાતી થઈ જતી, પણ જાણે અજાણે કપાલ ભાતી થઈ જતી. હવે ગેસના ચૂલે કુકરની સીટી થઈ જાય છે, અપચો આફતી એસિડિટી થઈ જાય. જગતની વાત કરું. અહીં બ્રહ્મતાત દશરથની આંખે આહુડા છલકાવ્યા છે આ દુનિયાએ. બ્રહ્મતાત જેને આપણે ઈશ્વર કહે છે એના બાપ દશરથ. અહીં બ્રહ્મતાત દશરથની આંખે આહુડા છલકાવ્યા છે ને મીરા, નરસિંહ, મુરદાસ એવા સંતોને સતાવ્યા છે. કીધા ગાંડા હયાતીમાં, કીધા ગાંડા હયાતીમાં, હવે પૂજે છે એના પૂતળા. ભગવાન કહો છો એને પણ આ દુનિયાએ રજળાવ્યા છે. સમય આપ્યો છો એટલે વાપરું છું, નકર ક્યાં કદી હું કોઈનો સમય વાપરું છું, ક્યાં કદી હું કોઈનો સમય વાપરું છું, કે કદી ના સ્વાર્થ કાજે પ્રણય વાપરું છું. મારા પ્રેમનો એમ ઉપયોગ નથી કરતો. ક્યાં કદી હું કોઈનો એ સમય વાપરું છું, કે કદી ના સ્વાર્થ કાજે પ્રણય વાપરું છું. કોઈ કહે છે ભાલ ને ક્યાં મગજ છે, એટલે ભાઈ એટલે તો હૃદય વાપરું છું. ગઝલ પેશ કરું. અવરના ઈંડા ઉછેરે કાગ, એ સહેલું નથી. કંઠવીણ ગાવા મધુરા રાગ, એ સહેલું નથી. સ્થાન સઘળા ઉરથી એમ તો વિખાય, પણ કોઈના હૃદયમાં કરવો માગ, એ સહેલું નથી. સાગર તણા તળિયા હશે કદાચ છે ને છીછરા, પણ કાળ મીંઢા મનનો લેવો તાગ, સહેલું નથી. બગાસું ખાતા પતાસા જેમ મળશે સફળતા. મળી જાય ઘણાને. બગાસું ખાતા પતાસા જેમ મળશે સફળતા, પણ છટકીને બનવું ફણીધર નાગ, સહેલું નથી.
ઘડીકમાં ઉજળી જાય છે. અરે ઉજાડતામાં વાર શું? બગીચો ઉગતા વાર લાગે, ઘડીકમાં ઉજળી જાય છે, ઉજાડતામાં વાર શું? પણ સર્જવો સુગંધ ભરેલો બાગ એ સહેલું નથી. સત્કર્મ કરો, પુણ્ય કરો ને કમાવો કીર્તિ ઘણી. સત્કર્મ કરો, પુણ્ય કરો અને કમાવો કીર્તિ ઘણી, પણ ભૂસવો જો હોય નાનો દાગ. કુટુંબ હોય ને એને આપણે ફા, દેશી ભાષામાં ફા, ઓલું પાણો છે ને પાણો, એ પાણો રહે ને ત્યાં સુધી સારું, પણ એમાં તળ પડે ને ધૂળ ભરે ને લાંપડા લેર્યું કરે. પણ આના માટે થઈને છેલ્લી કડી મેં મારી એવી ગેરંટી મારી છે કે મારા ભાઈઓ અરે કોઈ મને વિખવાદ કરાવી દે ને કોઈ જન્મ્યો નથી. મંથરા ફેંકે ભલે નાનેરો તણખો અવધમાં. એ તો દશરથ હતા, ભાલ થોડો હતો. મંથરા ફેંકે ભલે નાનેરો તણખો અવધમાં, પણ ભાલના મનમાં જગાવો આગ એ સહેલું નથી. મંથરા ફેંકે ભલે નાનેરો તણખો અવધમાં. જ્યાં દશરથ રાજા બેઠા હોય ને ત્યાંથી ઉભા થઈને ઇન્દ્રલોકમાં જઈને સ્વર્ગ નગરીમાં ઇન્દ્ર ઉભો થઈ જતો ને અડધું સિંહાસન દેતો, દશરથ રાજા તમે અહીં બેહો, ન્યાય ફા હું ભરવી દીધી. મંથરા ફેંકે ભલે નાનેરો તણખો અવધમાં, પણ ભાલના મનમાં જગાવવી આગ સહેલું નથી. અવરના ઊંડા ઉછેરે કાગે સહેલું નથી. ભલું કરવાને ખમી લઉં ભાલા. કોઈનું ભલું થતા હોય ને તો અહીં ભાલા નાખી દેજો. ભલું કરવાને ખમી લઉં ભાલા, પણ કારણ વગરના કાંટાળા મને નથી ગમતા. સાઈઠ બહુ વાતી હોય ને. તાપણું કરવા ટીટિયા માટે મઢેલા વીખવા માળા મને નથી ગમતા. ધોળા કરવા કરવી ધમાલું, બટાટાનું પાણી ચોપડવું, મલાઈ ને ચણાનો લોટ. ધોળા કરવા કરવી ધમાલું, કરવા કેશ ને કાળા. મનજીભાઈ મને નથી ગમતા. બહુ દાજ ચડે તો બાળી દેજો, હામ તો બળતણ થી મને મરી જાવ પછી. અત્યારે તો બાળી દેજો બળતણ થી સામટો, રોજ ઉઠી લોહી કાળા. મારી હથેળી ખુલ્લી કિતાબ જેવો છું એવો દેખાવ છું. મારી હથેળી અને તમારી બંધ મુઠ્ઠી. મારી હથેળી ને તમારી બંધ મુઠ્ઠી, ભાલ કહે એવા ભોપાળા મને નથી ગમતા. શીખવું હોય ને તો શીખવાનું બધેથી મળે. વૃક્ષમાંથી શીખ્યો છું ને ઘાસમાંથી શીખ્યો છું. હું જાંજવાના નીર જેવા ભાસમાંથી શીખ્યો છું. શીખ્યો છું એ હકીકત છે, હાનિ નથી. બાલ પ્રેમમાંથી શીખ્યો છું ને ત્રાસમાંથી શીખ્યો છું. એક કુહાડી થી ઝાડવા કપાતા હતા ને ઝાડવું આ બાજુ રોતું હતું, સામે થડ થડ અવાજ આવે. બાજુનું ઝાડવાએ પૂછ્યું હું કામ રોવે છો? કે ઝાડવા આપણા કપાય છે. એ કે આપણી પરંપરા છે કપાઈ જવું, જગત ને બધું સમર્પિત થઈ જવું. હું કામ રોવે છો? આપણાને કાપે છે. હવે ખબર પડી. ધરતીની વાત છે. પૈશભાઈ મોહાળની જે વાત કરી ને, ધરતી હાથ કરે સાંભળજો. આનંદમાં નદીઓ નાદ કરતી હોય છે, સાગરને ભેટવા પરસ્પર વાદ કરતી હોય છે. જગતમાં કાંઈ નિર્જીવ નથી ભાલ, ધરતી આપણને સાદ કરતી હોય. પથ્થર છું ભલે નાનો એવો કંકર છું. નાની એવી કાંકરી હોય ને એ પથ્થર જ કહેવાય, અને પહાડ ને પથ્થર કહેવાય. પથ્થર છું ભલે નાનો એવો હોય, પણ કંકર છું કોઈની દાઢમાં ચડ્યો ને એટલે ભયંકર છું. નથી સામ્યતા ભાલને ઈશ્વરથી છતાં, નથી સામ્યતા ભાલને ઈશ્વરથી છતાં, ઝેરની એક બાબતમાં તો હું શંકર છું.
કંચન હોય કે કથિર ગીલે એટલે ભીંધાય ગીલે ત્યારે સરખા જ લાગે છે. ફૂલ અસલી કે નકલી ઝાંકળ ઝીલે ત્યારે સરખા જ લાગે છે. કંચન હોય કે કથિર ગીલે ત્યારે સરખા જ લાગે છે. ફૂલ અસલી હોય કે નકલી ઝાંકળ ઝીલે ત્યારે સરખા જ લાગે છે. આ દેશને બરબાદ કરી નાખ્યો રાજકારણીઓએ. નહીતર કમળ હોય કે પંજો ખીલે ત્યારે સરખા જ લાગે. એક પ્રોગ્રામમાં મેં ગઝલ સંભળાવી હતી, બધા વાહ વાહ કરતા હતા. એની ઉપરથી એક મુક્તક લખ્યું છે. કોઈક ઈર્ષાદ તો બોલો કે હું કાંઈ આ બધું માગવું ન પડે. હમણાં મેં કીધું માગવાનું કેવું નથી. મેં ગઝલ સંભળાવી, બધા વાહ વાહ કરતા હતા. મેં ગઝલ સંભળાવી, બધા વાહ વાહ કરતા હતા. તાળીઓ ખૂબ ગજાવી, બધા વાહ વાહ કરતા હતા. બધાની સમજણ પર ગઈ શંકા ત્યારે મને બે છીંક જ્યાં આવી. એક છેલ્લી હવે ગઝલ લઈ લો, કારણ કે મને ઘડિયાળનું ધ્યાન થાય છે. બે ધારી તલવાર છે કવિતા મ્યાન થોડું છે. બે ધારી તલવાર છે કવિતા મ્યાન થોડું છે. દુનિયાદારીની રમતનું આ મેદાન થોડું છે. સુગંધી પુષ્પોનો બાગ છે આ મહેફિલ. આ કોઈ જેવા તેવા નથી આવ્યા. સુગંધી પુષ્પોનો બાગ છે આ મહેફિલ. શાંત શું બેઠા છો, સમશાન થોડું છે. તાળી ન પાડે એનું ચિત્ત છે બીજે. તાળી ન પાડે એનું ચિત્ત છે બીજે. અત્યારે એનું અહીં ધ્યાન થોડું છે. કામ થાય છે એસી છે બગડે ખરું. કામ થાય છે એસી છે બગડે ખરું. ઈ બિચારું મારી જેટલું મહાન થોડું છે. આભાર. હયાત હું હઈશ તો જરૂર ફરીથી મળશું. હયાત હું હઈશ